હલો ફ્રેન્ડ, આજે આપણે ગવાર ઢોકળી બનાવવા જઈ રહ્યા છીએ. એમાં આપણે ગવાર લેવાનો છે, એમાં ફુદીનું છે, કોથમીર છે, પછી લસણની પેસ્ટ છે, પછી ધાણા જીરું છે, હલ્દી છે, મરચું અને મીઠું છે, અને 2 કપ આપણે છે ને લોટ લીધો છે ઘઉંનો. હવે આપણે લોટ બાંધીશું. હવે તેના અંદર પહેલાં આપણે કોથમીર નાખીશું લોટમાં, પછી ફુદીનું નાખીશું, આદુની નહીં લસણની પેસ્ટ છે એ નાખીશું આપણે. પછી એના અંદર આપણે જે 4 મસાલા લીધા છે 1 ચમચી છે એ બધું નાખી દઈશું. તેલ નાખીશું 2 ચમચી 3 ચમચી તેલ નાખીશું આપણે. પછી થોડો આપણે અજમાનો પાવડર નાખીશું. હવે આપણે પછી આ પાણીથી લોટ બાંધી દઈશું. એ બધું આપણે મિક્સ કરીને પછી લોટ બાંધીશું. થોડું થોડું પાણી લઈને આપણે લોટ બાંધવાનો છે. તપેલીના અંદર તેલ નાખીશું. 3 ચમચી જેટલું તેલ છે. હવે આપણે જે તેલ ગરમ થઈ ગયું છે તેના અંદર આપણે હવે ગવાર નાખી દઈશું. તેના અંદર આપણે 4 ગ્લાસ પાણી નાખીશું. હવે આને ઉકળવા દઈશું આપણે. અંદર આપણે 1 ચમચી ધાણા નાખીશું, ધાણા પાવડર છે. આ બધું આપણે ઉપરથી નાખવાનું છે. 1 ચમચી મરચું પાવડર છે, અડધી ચમચી આપણે હલ્દી પાવડર લીધું છે, મીઠો બે સ્વાદ પ્રમાણે દઈશું. હવે આપણે આને 15 મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે આપણે છે લોટ હતો એનો હવે આપણે રોટલા બનાવીશું. હવે આપણે તેને કટિંગ કરીશું મીડિયમ સાઈઝમાં. તેના અંદર હવે આપણે જે પીસ કરીએ છીએ રોટલાની નાખીશું. ઉકળવા દઈશું. હવે આપણે તેને 20-25 મિનિટ માટે રહેવા દઈશું. ઢાંકીને મૂકી દઈશું.
ગવાર ઢોકળી થઈ ગઈ છે.